નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લાઈવ લેક્ચરમાં આપનું સ્વાગત છે. લેક્ચર નંબર 20. મિત્રો, અહીંયા જે ઉમન સાહિત્ય સભ્ય સમાજની જે વાત કરી છે કે આરોગ્ય પ્રત્યે કોણ કેટલું જાગૃત છે અને કોણ કેટલું જાગૃત નથી, અને ખરેખર કોને શું હોવી જોઈએ અને કોને શું ન હોવી જોઈએ, એ બહુ વિસ્તૃત રીતે જે અહીંયા વાત કરી છે. શું એટલે શું પહેલાં સમજી લઈએ કે તમારે ઘરની બાજુમાં ગંદકી છે અને છતાં પણ જો તમને એમ ન થતું હોય કે ગંદકીને હટાવી દેવી જોઈએ, જો તમને શુભ ન લગતી હોય તો મિત્રો તમારે જેવું કહી દઉં કે ખરેખર શુભ હોવી જોઈએ. મારે હોસ્પિટલ નથી જવું, આરોગ્ય સાચવું છે, એવી એને શુભ હોવી જોઈએ. ઘરે કચરો દેખાય છે છતાં પણ સાફ નથી કરતા, તો શુભ છે એમ? જે શુભ હોવી જોઈએ એ શુભ જોવા મળતી નથી. બાથની મજામાં ગંદકી પ્રત્યે શુભ હોવી જોઈએ તે સાચી જોવા મળતી નથી, પણ ગંદકી આપણને બહુ મોટું ખલેલ પણ પહોંચાડતી નથી. ગંદકી અહીંયા કહ્યું છે કે આપણને ખલેલ નથી પહોંચાડતી, ડિસ્ટર્બ નથી કરતી, પણ હેરાન જરૂર કરે છે. એટલા માટે અહીંયા કહ્યું છે કે ગંદકીનો આવો સ્વીકાર દુનિયામાં ક્યાંય જોવા નહીં મળે, કારણ કે તમે ગમે ત્યાં જાઓ તો સ્વસ્થતા ત્યાં મિત્રો પ્રભુતા. અને આ જે સ્વસ્થતા આખા દેશની, આખા જે કહી શકાય કે એશિયાની અંદર પણ આવી ગંદકી જે આપણે અહીંયા જે જોવા મળે એવી જોવા બીજે નહીં મળે. ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત ભારતના સૌપ્રથમ સાધુ સ્વામી કોણ હતા? સ્વામી વિવેકાનંદ હતા. જો આ પ્રશ્ન દર વખતે વર્ગમાં પૂછાય છે કે ગંદકીથી ખલેલ પર જે પામનાર સંત કોણ હતા, તો સ્વામી વિવેકાનંદ હતા. આ યાદ રાખજો. પૂછાશે પૂછાશે અને પૂછાશે, ટેસ્ટમાં પૂછાશે, બોર્ડમાં પૂછાશે, પ્રથમ પરીક્ષામાં પૂછાશે, એમસીક્યુમાં પણ હશે, ટૂંકા પ્રશ્નોમાં પણ હશે, કે વિકલ્પમાં ગમે ત્યાં હોય કે ચાહે ખાલી જગ્યામાં હોય, પણ હશે હશે ને હશે કે ગંદકીથી ખરેલ પામનાર સંત કોણ હતા? સ્વામી વિવેકાનંદ હતા. ગરીબી અને ગંદકી વચ્ચેના બહેનપણાને કારણે આપણે ઢગલાબંધ હોસ્પિટલોમાં ઢગલાબંધ દર્દીઓ બણબડતા જોવા મળે છે. એક તો ગંદકી અને એક બીમારી, ગંદકી અને ગરીબી. જે ગરીબી છે ત્યાં ગંદકી છે, જે ગંદકી છે ત્યાં ગરીબી છે, અને જે લોકો ગરીબી છે તે હોસ્પિટલોમાં પછી જોવા તમને મળવાના છે. કારણ કે જે ગંદકી હશે તો ગરીબ બનવાના છે, કેમ કે બીમાર પડશે, એમની પાસે જે આર્થિક જે પૈસાનું જે હતું એ બધું જ સેમ જ હશે, હોસ્પિટલમાં વયું જશે, તો એ આર્થિક રીતે વ્યક્તિ કો બનશે, એ સદ્ધર નહીં મળી શકે, ધીમે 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 એનું અધપતન શરૂ થશે. અને એ જ વ્યક્તિ પોતાના પૈસાનો જે સદુપયોગ કરવાનો હોય એની જગ્યાએ જે દવાખાનાનો ઉપયોગ થશે, તો એ ધીમે ધીમે શું થશે, આર્થિક પૈસાનો વ્યવ થશે, એટલે ગરીબ બનશે. એટલા માટે કહ્યું છે કે ગરીબી અને ગંદકી એકબીજાને શું છે, પર્યાય કહી શકાય છે. ગંદકી અને વચ્ચેના બહેનપણાના કારણે આપણી હોસ્પિટલોમાં ઢગલા બંધ દર્દીઓ બહેનપણ કરતા જોવા મળે છે. જો તમે હોસ્પિટલમાં જજો, થાય સૌથી વધારે દર્દીઓ જો બને તો એકદમ કેવા હશે, ગરીબ લોકો હશે. એમને નખ તમે ચેક કરો ને, તો બી નખ ની કાપેલા હોય, જમતા સમય ત્યારે તમે ઊંચો હાથ બંધી હોતા હોય, બહારથી પડતર વસ્તુ લાવીને તમે જે ખાઈ લેતા હશે, થોડા જાગૃત પણ ક્યાંક ક્યાંક છે. આપણે ત્યાં રોગ નિયમ છે અને આરોગ્ય અપવાદ છે. રોગ તો નિયમ છે, રોગ તો થાય, બીમાર તો પડાય, કે આ તો નિયમ છે ભાઈ. મિત્રો જો અનિયમ છે એટલે કોઈ એવું ના વિચારતા કે આવું કોઈ વધુ છે, કોઈ નિયમ છે, તાવ આવો કોઈ નિયમ છે, શરદી ખાંસી થવી નિયમ છે, કોરોના થવો નિયમ છે, અપવાદ છે. પરંતુ અહીંયા જે ટેક્સ્ટબુકમાં કીધું છે એ આપણા માટે રેગ્યુલર નિયમ બની ગયો છે. વર્ષ એક બે ત્રણ વાર તાવ આવે ને આવે, એવો કોઈ નિયમ છે. આરોગ્ય અપવાદ છે, અને આરોગ્ય એટલે કે આપણે આરોગ્યની સાચવણી કરવી, એ તો કે આપણા માટે અપવાદ કહી શકાય છે. સભ્ય સમાજમાં એથી ઉલટી પરિસ્થિતિ હોવી જોઈએ, અને ખરેખર આપણા સમાજમાં
એ પરિસ્થિતિ આપણે હોવી જોઈએ કે ખરેખર આ રોગ નિયમને પાડી દેવો જોઈએ. રોગચક ભાગ્ય જ જોવા મળવો જોઈએ, એની જગ્યાએ જ્યાં પણ તમે નજર નાખો છો ત્યાં તમને રોગ જોવા મળવાની શક્યતા વધારે રહેલી હોય છે. ગાંધીજી માદગીને લગભગ અપરાધ ગણતા અને પોતાની માદગીને તો આધ્યાત્મિક ભૂલ તરીકે પણ જોતા હતા. અને ગાંધીજીને પણ ગરીબી અને ભાઈ શું કહી શકાય કે માદગી છે એ ન ગમતી, ગંદકી ન ગમતી, અને એને પણ એક આધ્યાત્મિક ભૂલ કરીને કહેતા હતા. ત્યાં તો આપણે મોટામાં મોટી ભૂલ કહેવાય. જો આપણે બીમાર પડીએ નાની વયમાં આપણામાં ખાટલા વાસ થવું પડે એ આપણા માટે યોગ્ય કહેવાય નહીં. તમાકુ અને ગુટકા ખાવાના અને સફરજન પરંતુ એ પડીકીમાં નાની 10 ગ્રામ વસ્તુ આવતી છે અને એ જ 10 ગ્રામની અંદર એના પૈસા જે છે એ 18 પૈસાનો આપણે વ્યવ કરવો રહેતો હોય છે અને એના લીધે અને આપણને ભોગવવું પડે છે. અને એ જ લીધે કરી અને આપણે એ પડીકીના વજન કરીએ, 1 કિલો તમાકુ જ્યારે આપણે ભેગી કરીએ ને 1 કિલો તો એનું વજન કરીએ તો 5000 કિલો જતી હતી. અને આપણે બદામ લેવા જઈએ તો આપણે બદામ લેવા જઈએ તો 600 થી 700 રૂપિયા કિલો. તો મિત્રો બદામ ખવાય કે તમાકુ ખવાય? પણ બદામ લેવા જાય 700 રૂપિયા કિલો બદામ ખવાતી હશે, એ તો મોઘી પડે, ન જ ખવાય. બદામ ખવરાય નહીં. જો બદામ ખાઈ બાપા મોઘી પડે, ફ્રૂટ ન લેવાય, સફરજન 100-150 રૂપિયા કિલો ન ખવાય. તમે જે કચરો ખાવો છો, મોઘામાં મોઘો કચરો તમે ખાઈ લો છો, ત્યાં બધું ચાલે છે. પરંતુ જ્યારે આ જે ખાવા લાયક વસ્તુ છે, જે ચીજ વસ્તુ છે, એને ખાતા તમને તકલીફ થાય છે. એટલા માટે કહ્યું છે કે તમાકુ અને ગુટકા ખાનાને સફરજન મૂકવું પડે છે અને સિગારેટના ધુમાડાની ગાંઠાને ખજૂર, અંજીર, આલુ કે કાજુ પણ મૂકવા પડે છે. નાસ્તામાં તળેલી વાનગી જ હોય, ફળ હોય જ ન શકે. આપણે માંડી પડીએ કે આ તો ફ્રીમાં છે ને ભાઈ, જમાડવા વાળો ફ્રી આપે છે પણ પેટ તો આપવું છે ને, એ બગડશે આપણે ધ્યાન નહીં રાખવાનું, રાખવું જોઈએ પણ આપણે રાખતા નથી. એમનો કોઈ વ્યક્તિનો જમણવાર કરવાનો ઈરાદો એવો નથી હોતો કે વ્યક્તિ બીમાર પડી જાય, એવો એમનો ઈરાદો હોતો નથી. પણ એમનો ઈરાદો એ હોય છે કે આવે અને સાચુંથી જમીને જાય. પરંતુ એના લીધે કરીને શું થાય છે, ક્યારેક ક્યારેક માણસ બીમાર પણ પડતો હોય છે. માણસ એવો વહેમમાં રહે છે, લોકો બસ સાથે જ રાખે છે, વિધે જ રાખે છે, ફ્રીમાં છે ને ખાઓ ખાઓ, પણ એમાં ને એમાં આપણો શરીરને આપણો વ્યવ કરી દઈએ છીએ. માદગી ખાટે ઘણું બધું વેઠાઈ ગયેલું હોય છે. જ્યારે માણસ બીમાર પડે ત્યારે ખાટામાં જ ઘણું બધું જીવન આપવું, ખાટલામાં જ પૂરું થઈ જતું હોય છે. ખાંસી વારંવાર આવે તો કફ છૂટો પડતો નથી, પરંતુ સમજણ છૂટી પડી જાય છે. અને આપણને ખાંસી આવે ને એમ ઠી ઠું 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 થતા હોય, વ્યસન કરી ખરી કપમાં અંદરથી ચૂડો ન પડે, અને એ જ વ્યક્તિ ખાટલામાં પડ્યા પડ્યા અંદર એમ થતા હોય, છતાં પણ એને કોઈ સમજણ આપતી નથી. અરે એને નહીં, એના પરિવારને પણ આપતી નથી કે ચલો આવી થાય છે હાલત, શા માટે વ્યસન કરવું જોઈએ. જે પોતાના શરીરને ન સમજે તે વળી બીજાને શું સમજે? અને જે વ્યક્તિ પોતાના શરીરને ન સમજતો હોય, મને આવી તકલીફ થશે આવું થશે, અને એ બીજાને ક્યારે સમજી શકે નહીં. મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે. જેનું મન ભાગી પડે તેનું શરીર પણ ભાગી પડે છે, જેનું મન ભાગી પડે છે તેનું શરીર પણ ભાગી પડે છે. અને મનની પ્રસન્નતા અને પાચન શક્તિને જાળવી લીધા એવું છે. અને આપણી જે પાચન શક્તિ છે ને, મનની શાંતિ હોય તો પાચન પણ સરળ રીતે થાય છે. મન શાંત હોવું જોઈએ. અને ઈર્ષા તો એસિડિટીથી વધારે સંભવ લાગે છે. ઈર્ષા જબર
બાજુવાળો ગાડી લાવે તો આવો બાજુવાળા રિક્ષા થાય એ અમદા છે ને વરસી. અરે ભાઈ લાવી છે તો સારું, ક્યારેક બેસવા કામ આવશે. કેમ ભાઈ પોઝિટિવનો વિચાર. અને ઈર્ષા એસિડિટી કરતાં પણ વધારે ખતરનાક હોય છે. અને આજે લોકો સૌથી વધારે દુઃખી થતા હોય ને તો ઈર્ષાથી થાય છે. માનસિક તાણ બ્લડ પ્રેશરને સળી કરે છે અને અતિશય ચિંતાના પેટમાં અલ્પસર ખો આપે છે. પતિ પત્ની વચ્ચેનો સંબંધ બંનેના સ્વાસ્થ્યને સીધી અસર પહોંચાડે છે. અને જો પતિ પત્નીના સારા સંબંધ હોય ને, મજબૂત એકબીજાના રિલેશન હોય તો જીવન હંમેશા માટે એકદમ તંદુરસ્ત રહે છે. પણ પતિ પત્ની સવાર ઉડાડો કે જમવાને ઝઘડે, આ તો રસોઈ તે બરાબર નથી બનાવે. માનસિક રીતે માણસ હિયારી જાય છે, એનું બ્લડ પ્રેશર સંતુલિત નથી થતું, એટલે માણસ શું પડે છે, ટેન્શનમાંથી બીમાર પડે છે. પરંતુ હંમેશા માટે ખુશ રહેવું જોઈએ. અરે કેટલાક પરિવારમાં તો ખડખડાટ હાસ્ય મહિને એકવાર પણ સાંભળવા મળતું નથી. કેટલાક લોકો હશે, અરે સિટિંગ તો તમે જુઓ ને, હસવા માટે દબણપુલાના કાર્યક્રમમાં જવું પડતું હોય છે. બધા થોબડ ચડાવીને બેઠા હોય મોટા, અરે પણ હસતા રહો ને, શું કામ ભાઈ, જે ભગવાને જીવન આવ્યું બેસ્ટ જીવો ને. હું તો એવું માનું કે તમારા ચહેરા પર હંમેશા સ્માઈલ જ હોવી જોઈએ, ગમે એવી તકલીફ હોય. જો હું મારી ગમે એવી તકલીફ તમને કહું છું, મારી તકલીફ સોલ્વ થવાની છે નથી થવાની, તો શા માટે બી ખુશ ન રહેવું જોઈએ, ખુશ જ રહેવું જોઈએ. બીજા વ્યક્તિને તો પડે કે વાહ એટલો માણસ ઓલવેજ કરે છે, તો તમારા 50% દુઃખ તો એમને બી મટી જશે. માનસિક હસવાની એક પણ તક ન છોડવી જોઈએ. મુંબઈની ટ્રેનમાં ભજન મંડળ ધૂમ મચાવે છે. ટ્રેનમાં લોકો મુસાફર કરે છે તો એને હાસ્ય આપવા માટે કેટલાક લોકો મંડળીઓ અંદર લોકો ભજન કરીને રૂપિયા કમાય છે. કારણ કે ખબર છે કે આ લોકો ઓભરશે અને ભજનાનંદ તાળમાં ઘટાડો કરે છે. તો ભજન માણસ સાંભળે ને, કોઈ સારું સંગીત સાંભળે તો પણ એ વ્યક્તિને તાણ એટલે કે માનસિક ટેન્શનમાં ઘટાડો થાય છે. મિત્રો તમે ટ્રેનમાં બેસો ને, પેલા વાજિંત્ર લઈને આવતા છે, ભજનાનંદ કરવા આવતા છે, અને કોઈ ગીત ગાય તમે રૂપિયો 2 રૂપિયો ના કરો, એ બિચારા ખુશ થઈ જાય અને આપણાને પણ આનંદ મળી રહે છે. ત્યારે કહે છે કે પ્રાર્થનામાં તાણને સાંભળી રાખવાની અદભુત તાકાત રહેલી છે. રામે તાળકા નામની ભયંકર રાક્ષસીનો વધ કરેલો, આપણે પણ તાણ નામની વાસના વગેરે જુડેલો નાશ કરવાનો છે. જેમ રામે તાળકાનો વધ કર્યો હતો એમ આપણે અંદર રહેલી જે તાણ છે, ટેન્શન છે, એનો મિત્રો આપણે એક દિવસે વધ કરવો પડશે. દશેરાના દિવસે રાવણ વધ કરવાની જરૂર નથી, પરંતુ જે આપણું માનસિક ટેન્શન છે, તાણ છે, એને વધ કરવાની જરૂર છે. મિત્રો બહુ ખરેખર વાત જોરદાર કરે છે. આપણે રાવણને બાળવા જઈએ એવી ઈર્ષા બાળી દીધી તો ના ચાલે. આપણે જેટલું ટેન્શન થાય છે એટલું બધું ટેન્શનને મુક્ત બની જીવીએ તો ન ચાલે. કૂકની ઈર્ષા કરીએ તો કરે, તો કૂકનું સારું છીએ તો ન મજા આવે. મિત્રો આપણને પોઝિટિવ કેમ નથી ગમતું મને એ જ સમજાતું નથી. બીજાના ખુશીમાં આપણી ખુશી મિત્રો હોવી જોઈએ, પરંતુ આપણા અહંકારનો વધ કરવાનો છે. અને અહંકાર એક એવો રોગ છે જે અસંખ્ય પરિવારને પજવે છે. સરળ વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે એવી શક્યતા પ્રમાણમાં વધારે રહે છે. વ્યક્તિ દાવે છમે અને છળ કપટમાં રાજે તેનું શરીર સારું નિર્ભી ન રહી શકે, પણ મનનો મેળવો તેવો આદમી ઘણો ખરો શારીરિક તકલીફ વગરનો ન હોઈ શકે. જો મિત્રો 12 મેલા હશે તો ચાલશે, એના જ ખૂબ વધુ, પણ મનનું મેળવું નહીં રહેવાનું. તમને કંઈ કહેવું છે તો છૂટથી, કોઈ પણ વ્યક્તિને કહેવું હોય છૂટથી કહી દેવાનું. ઘડી 5 મિનિટ ખોટું લાગે ચાલ, પણ માનસિક મનની અંદર આવો હોય તો આવો તેવો આ જે કહેવું છે એ મિત્રો કાઢી નાખવાની જરૂર છે. ત્યારે કહ્યું છે કે આદમી ઘણું ઘણું શારીરિક તકલીફ વગરનો ન હોઈ શકે, અચ્છ અને સ્વચ્છ મન નશા તરફ જલ્દી વળે છે. સિગારેટનો ધુમાડો મનની બેચેનીનું વાયુ સ્વરૂપ ગણાય છે. ત્યારે ધૂમ્રપાન કરનારો અને શરાબ સેવન કરનારો માણસ લાંબુ જીવી જાય, લોકો એને કૃતક ચલાવે છે. કોઈ વ્યક્તિ બધી પીવે અને કદાચ સ્વાભાવિક એટલું વધારે જીવી જાય તો લોકો કેવી વાતો કરે. જો અમારા ગામમાં એક બાય 110 વર્ષ જીવ્યા, આખી જિંદગી બીડીઓ પીધી હતી, કોઈ નથી બીડીઓ પીવાથી શું થાય, ખોટી વાત પહોંચી હતી. મિત્રો આપવા જ છે, ખોટી વાતના કર્મકના લીધે બીજા 500 જણા બીડીઓ પીતા થશે તો નુકસાન છે કે નથી. એટલે ખોટી વાત ક્યારે કૃતક ના ચલાવો. અમુક લોકો કહેતા જો આ ભાઈ આખી જિંદગી મસાલા ખાતા, કોઈ ટેન્શન ના છે. મિત્રો અપવાદ છે, ખોટી વાતને ક્યારે ના ચલાવશો. કોઈ ખાતું એને રોકજો, અને જો તમે આવું નવું કહેશો ને તો બીજા 500 જણા તૈયાર થશે ખાવા માટે. તો મિત્રો આપણા શરીરને હાનિ પહોંચશે.
સિગારેટ નો ધુમાડો મનની બેચેરીનું કારણ કરાય છે અને આ રીતે કહે છે કે ઉતક ચલાવે છે જેમ જીવું એમ જીવો શરાબના સેવન કરનાર માણસ પણ લાગુ જીવી જાય છે એવા લોકો પણ ઉતક ચલાવે છે શરાબ એટલે દારૂ શરાબ એટલે શું થાય દારૂ કેટલાક લોકો તો એવું કહે છે જો પણ શરાબ દારૂ પીતો તો તો બેસ્ટ જીવન જીવી જાય અને કંઈ થયું નથી આવા આવા ખોટા ઉતક ચલાવી ચલાવીને લોકોને સમજાવે છે ફલાણા ભાઈએ સિગારેટ પીધી શું નુકસાન થયું અરે ભાઈ થયું આવી વાતો કરાય કોકને એમ કહેવાય ભાઈ ન પીશો એને તો જે થયું કે ન થયું પણ તમે હવે પીશો નહીં આ તો કે એને કીધું એને શું થયું એ સિગરેટ પીતો તો પડ્યું ખાતો એને શું થયું કોઈ ના થયું કશું ના થાય અરે આવું કહેવાય થાય છે ક્યાંક ન થાય અપાદરૂપ આવી ખોટી બાબતો આપણે કરવી જોઈએ નહીં એક સ્ત્રીનો ફોટો અખબારમાં છપાયો સાંભળજો બરાબર છેલ્લી વ્યક્તિ બહુ બેસ્ટ છે 127 વર્ષની ઉંમરે સ્ત્રી ધૂમ્રપાન કરી રહી હતી તેણે મુલાકાતમાં જણાવ્યું કે સિગારેટની સંખ્યા ઘટાડી કાઢી છે 127 વર્ષની એવું કીધું મેં હવે થોડું સિગારેટ પીવાનું ઓછું કર્યું તો વિચાર કરો કે સિગરેટ પીધી કેટલા ટાઈમ હશે એને સિગરેટ પીધી કેટલી હશે 127 વર્ષથી ચાલુ રાખી તો લોકોને આવું ન્યૂઝમાં આવે તો લોકોને કેવું થાય કે તો પણ એને કંઈ થયું નહીં તો આ બધું થયું કેવી રીતે હવે સિગરેટની સંખ્યા ઘટાડી છે આવા દાખલા બને તેથી વધુ ધૂમ્રપાન ચાલુ રાખવું જોઈએ અને ઘરનો તર્ક કહેવાય છે પ્રત્યેક માણસને મા બહેન ભાભી પિતા મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ મળી રહે કદાચ શરાબની પણ જરૂર નહીં મિત્રો પરિવાર સાથે જો સાચો પ્રેમ મળે ને સારી હિંમત મળે તો વ્યસન કરવાની જરૂર જ ના પડે એકદમ ફ્રેશ જ જોઈએ છીએ ત્યાં પ્રેમનો ઉપચાર સ્વીકાર નથી થયો લવ થેરેપી હોસ્પિટલ અને સાયકિક પાસે જવું નહીં પડે અને જો માણસ સતત એકદમ હેલ્ધી ખુશ હશે તો મિત્રો એને ક્યારે પણ સાયકિક એટલે માનસિક રોગોના ડૉક્ટર પાસે જવું પડશે નહીં ભર્યો ભર્યો પ્રેમાળ પરિવાર તન અને મનના આરોગ્ય માટે એની પૂર્વ શરત ગણાય છે જીવન વીમો જરૂરી છે પરંતુ જીવન શ્રદ્ધા એથી પણ વધારે જરૂરી છે એમાં સમર્પણ એ જ રોકાણ અને સ્નેહ એ જ ડિવિડન્ડ છે માદા પરવાનું આપણે માનીએ તેવું સાયકલ નથી મિત્રો માદા એમને નથી પડાતી ક્યાંક આપણી કેટલી બધી ભૂલો હોય છે ક્યાંક આપણી એટલી બધી ભૂલો હોય છે તો જ મિત્રો આપણે માદા પડીએ છીએ બાકી માદા પડવું પણ એ સહેલું છે નહીં તો મિત્રો આ ટોપિકને નિમન સ્વરૂપે અહીંયા લીધો છે હાસ્ય સ્વરૂપે પૂછતા ક્યાંક પ્રગટ થયું છે અને ટોપિક શેમાંથી લેવામાં આવેલ છે તો મરો ત્યાં સુધી જીવો તેમાંથી લેવામાં આવેલો છે મિત્રો હું તો તમને છેલ્લું એટલું જ કહીશ કે આ ટોપિકને મિત્રો આપણે આજ પૂર્ણ કરીએ છીએ મારે તમને એક બીજી વાત કરવી છે હું સ્વાધ્યાય કરી લખી દેજો પાઠ બહુ નાનો અને સરળ છે પરંતુ વ્યસનમાંથી મુક્ત બનવાનો મિત્રો બધા પ્રયત્ન કરશું તમારા પરિવારમાંથી કોઈ વ્યસન કરતું હોય તો એને પણ તમે સાચી સલાહ આપજો કે ભાઈ વ્યસનમાં મજા છે નહીં અને સતત જો આ બધામાં તમે વ્યસન કરશો તો આપણું જીવન છે ને ધીમે ધીમે શું થશે નષ્ટ થશે આપણું જીવન કેવું થશે ધીમે ધીમે નષ્ટ થશે અને નાની વયના લોકો જે વ્યસન કરે છે એને એટલો સંદેશો આપજો કે ખૂબ નાની ઉંમરમાં તમારા પંચ મહાભૂતોના જે શરીર છે આવું સરસ ભગવાને શરીર આપ્યું છે બંધારણવાળું અને તમે એને શા માટે બગાડો છો આવી સલાહ પણ એને મિત્રો આપવાની કોશિશ કરજો નહીંતર આપણું શરીર ક્યારે જતું રહેશે ખબર નહીં પડે એટલા માટે અહીંયા સરસ વાત કરી છે આપણે સ્વાધ્યાયના થોડા પ્રશ્નો જોઈ લઈએ મિત્રો આ પાઠમાં ગુણ સાહિત્ય રજૂઆતો કરી છે ખાસ બીજી વાત એ કહું છું કે સાહિત્ય પ્રકાર કરજો ટોપિક જેમાંથી લેવામાં આવેલો છે તો મેં કહ્યું કે મળો ત્યાં સુધી એમસીક્યુ જોઈ લઈએ એક જમાનામાં ચીનના લોકો કયું ગામમાં વાંધું પડે તો શું કરતા હતા તો ડાક્ટરને સજા કરતા હતા હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે છે સ્વાધ્યાયમાં આપેલું છે તો ખાટલા ખાલી પડી રહેવાથી હોસ્પિટલની શોભામાં વધારો થઈ શકે છે ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે તો જે ભણેલા લોકો છે એવા લોકોની અહીંયા વાત કરી છે ભારતમાં ગંદકીની ખલેલ પામનાર સંત તો સ્વામી વિવેકાનંદ હતા એમાં બધા જ પ્રશ્નોનું મિત્રો સોલ્યુશન આપણી રૂપે છે જ તમે લખજો અને સરસ સારા અક્ષરે સુવાચ સાથે કરી દેજો આ ટોપિકને આપણે મિત્રો આજે પૂર્ણ કરીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર નવા
ટોપિક ની આપણે ચર્ચા કરીશું. આભાર. જય જય ગરવી. Thank you.